गुड मॉर्निंग माय ऑल डियर स्टूडेंट। तो चलो आज आप जाइए यूनिट नंबर 1 में क्वेश्चन नंबर 9 जो आपो छेल्लो प्रश्न है छे। उदाहरण प्रमाणे आपेला शब्दों उपयोग करी वाक्य लखो। विद्यार्थी मित्रों तमे जाणो छो कि आपणे ज्यारे वाक्य बनावानो होय ए कई रीते बनावानो होय, परंतु आजना जे वाक्य छे ए आपणा एकवचन अने बहुवचन वाला वाक्य छे। तो विद्यार्थी मित्रों आजे आपणे एकवचन कोने कहेशुं अने बहुवचन कोने कहेशुं, मने एटलो तो ख्याल छे ज के तमने एकवचन अने बहुवचन कोने कहेवाय ए तमने खबर ज छे। ज्यारे पण एकवचन होय त्यारे आपणे ईजनो उपयोग करीए छे, अने ज्यारे बहुवचन होय त्यां आपणे आरनो उपयोग करीए छे, बराबर छे। तो विद्यार्थी मित्रों आजे आपणे वाक्य बनावानुं छे, बराबर। तो वाक्यनी शरूआत पर आपणे एकवचन होय त्यारे देर टी एच आर ई देरनो उपयोग करी देर ईज प्रत्यय लगावानो छे, अने बहुवचन होय त्यारे देर आर। विद्यार्थी मित्रों एक वस्तु ध्यानथी समझजो, एक वचन होय त्यारे ईजनो उपयोग करवानो अने बहुवचन होय त्यारे आरनो उपयोग करवानो। हवे तमने एक वचन कयुं छे केवी रीते खबर पड़शे? तो विद्यार्थी मित्रों सौ प्रथम तो आपणे पहेलुं ज वाक्य जोई लईए, एन एलिफंट डेस इन झू, बराबर। आ वाक्य आपणे पूरेपूरुं वाक्य बनावानुं छे। जे शब्दनी आगळ आर्टिकल लगावामां आवे छे ए आपणुं એકવચન કહેવાશે, બરાબર। તો એકવચન હોય તો મેં તમને કીધું તેમ ઈઝ પ્રત્યય લગાવવાનું છે, બરાબર। તો એકવચન હોય ત્યારે આપણું વાક્ય બનશે ધેર, ત્યાર પછી ઈઝ લખવાનું, ત્યાર પછી આપણો આગળના આર્ટિકલ એન, પછી જે શબ્દ આપ્યો હોય તે લખવાનો, એલિફન્ટ ઇન ધ પ્રત્યય લગાવવાનો રહેશે, કારણ કે અહીંયા ઝૂ આવ્યું છે તો ધ ઝૂ। There is an elephant in the zoo. આ આપણું એકવચનવાળું વાક્ય છે, કયું છે? એકવચનવાળું। તો વિદ્યાર્થી મિત્રો આપણે બીજા વાક્ય પર જઈએ। હવે આ વાક્ય કયું છે આપણે કઈ રીતે જાણશું, એકવચન છે કે બહુવચન? તો આપણે પહેલા શબ્દ ઉપર જઈશું। શબ્દ શું છે આપણી પાસે? કાઈટ। હવે કોઈ પણ શબ્દની પાછળ એસ અથવા ઈએસ પ્રત્યય લાગ્ય હોય તો એ વાક્ય આપણે બહુવચનમાં બનાવીશું, અથવા તો એ શબ્દ એ આપણો બહુવચન થઈ જશે। તો અહીંયા આપણું વાક્ય બનશે ધેર આર। વિદ્યાર્થી મિત્રો આર છે જો બહુવચન થયું ને, તો છે ધેર આર 10 કાઇટ્સ। તમે જોવો છો પાછળ લાગ્યું છે તે એસ પ્રત્યય ઈએસ પ્રત્યય, કાઇટ્સ ઇન કપબોર્ડ, there are 10 kites in cupboard। ચલો હવે આપણે ત્રીજા વાક્ય પર જઈએ, અ બસ નિયર ગેટ। તમે અહીંયા આગળ જોઈ લીધું કયો પ્રત્યય છે શું છે, તો આ આપણું વાક્ય બનશે એકવચન, કેમ કે અહીંયા ઈએસ પ્રત્યય લાગ્યો નથી। આ આપણી આખી સ્પેલિંગ છે બસ, બી યુ એસ બસ। ધેર ઇઝ અ બસ નિયર ધ ગેટ। બીજા વાક્ય પર જઈએ, તો તમને અહીંયા ખબર પડે છે અહીંયા શું છે? 3 એ આપણું બહુવચન ગણશું, કેમ કે ત્યાં 3 બિલાડીની વાત કરી છે, કેટ, કેટની પાછળ એસ પ્રત્યય લાગવામાં આવ્યો છે, બરાબર। તો એ આપણું બહુવચન, ધેર આર 3 કેટ્સ અંડર ધ ટેબલ। પાંચમું વાક્ય છે વેલ અંડર ટ્રી, વેલ એટલે કૂવો, બરાબર। આ આપણું એકવચન છે, વેલ એટલે કૂવો, કૂવો એ એકવચન આપ્યું છે, બરાબર। ધેર ઇઝ, વિદ્યાર્થી મિત્રો આપણો શબ્દ આખું ઇઝ એટલે એકવચન છે, આ વાક્ય આપણું એકવચનનું બનશે, ધેર ઇઝ વેલ અંડર ધ ટ્રી। છઠ્ઠું વાક્ય છે ટુ બેટ્સ। જો વિદ્યાર્થી મિત્રો શબ્દ પાછળ એસ પ્રત્યય લાગ્યો છે એટલે એ આપણું શું બનશે? બહુવચન, અને એની આગળ શું આપ્યું છે? ટુ એટલે બે, ધેર આર ટુ બેટ્સ, બેટ્સ એટલે ચામાચીડિયું। નિયર ધ ડોર,
સાતમું વાક્ય છે અ બેર ઓન ચેર. આ આપણું એક વચન બનશે કેવી રીતે ખબર પડે? અહીંયા એસ કે એસ પ્રત્યે લાગવામાં આવ્યો નથી, એની આગળ આર્ટિકલ છે. ધેર ઇઝ અ બેગ ઓન ધ ચેર. આઠમું વાક્ય છે ફાઇવ મંકીઝ. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો ને કઈ રીતે ખબર પડે છે. આગળ ફાઇવ એટલે ગણતરી કહેવાય, એ આપણા નંબર્સ છે. ફાઇવ એટલે પાંચ. મંકીઝ, જો એમની પાછળ એસ પ્રત્યે લાગવામાં આવ્યો છે એટલે આપણું બહુવચન. રૂફ એટલે છત. ધેર આર ફાઇવ મંકીઝ ઓન ધ રૂફ. નવમું વાક્ય આપણું બનશે મેની ગર્લ્સ એન્ડ બોયઝ ઇન ક્લાસરૂમ. હવે આમાં તમને કેવી રીતે ખબર પડશે? મેની ગર્લ્સ, ગર્લની પાછળ એસ અને બોયની પાછળ પણ એસ પ્રત્યે લખવામાં આવ્યો છે એટલે એ આપણું બહુવચન બનશે. અને ક્લાસરૂમમાં તમે જાણો છો કે છોકરા અને છોકરીઓની સંખ્યા વધારે જ હોય છે. તો ધેર આર મેની ગર્લ્સ એન્ડ બોયઝ ઇન ધ. હવે આપણું દસમું એટલે કે છેલ્લું વાક્ય છે અ બેલ નિયર ઓફિસ. જોઈ રહ્યા છો ને વિદ્યાર્થી મિત્રો, આપણું એક વચન બનશે ધેર ઇઝ અ બેલ નિયર ધ ઓફિસ. ધેર ઇઝ અ બેલ નિયર ધ ઓફિસ. વિદ્યાર્થી મિત્રો, તમારે માત્ર ને માત્ર એક વચન અને બહુવચનમાં, એક વચનમાં ઇઝનો ઉપયોગ થાય અને બહુવચનમાં આરનો ઉપયોગ થાય. એક વચનની આગળ આર્ટિકલ લાગે, એ એન ધ, બરાબર. જ્યારે બહુવચન શબ્દની પાછળ એસ અને ઈએસ પ્રત્યે લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મને એટલું ખબર પડે છે કે તમને આ સમજમાં આવી ગયું હશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આજનો આપણા વિડીયોમાં આટલું એક વચન અને બહુવચન વિશે સમજવાનું છે. અને આગળના વિડીયોમાં હવે આપણે યુનિટ ટુ પર આપણે જઈશું. થેન્ક યુ.